ત્યાર પછી આગળનો પોઈન્ટ આપ્યો છે કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. કોઈ પણ સંખ્યા આપી હોય તમને, એ દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે અને દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે જ થાય. જેમ કે આપણે અહીંયા અવયવ લીધા, કોના અવયવ લીધા હતા? તો કે 10 ના. કયા કયા લીધા હતા? 1 2 5. અને એ સિવાય આ 10 છે ને, એ પણ એનો અવયવ છે. તો અહીંયા જે પોઈન્ટ સમજાયો છે કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે અને દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે જ હોય. કેમ કે સંખ્યાના અવયવ છે ને, એમાં મોટામાં મોટો અવયવ છે ને પોતે જ હશે. સમજાય છે? જે સંખ્યા આપી છે એ સંખ્યા પોતે પોતાનો અવયવ છે. સમજાય છે? સંખ્યાને તેના અવયવ વડે નિશેષ ભાગી શકાય છે. એ પણ ભાગાકારમાં આપણે જોયું કે 10 ને 1 વડે નિશેષ ભાગી શકાય, 10 ને 2 વડે નિશેષ ભાગી શકાય અને 10 ને 5 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે કોઈ પણ સંખ્યા તમને આપી હોય અને એના અવયવો હોય તો એ અવયવને નિશેષ, એ અવયવ વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય છે. 10 ને આપણે મેં ભાગીને તમને દેખાડ્યું કે 5 વડે ભાગી શકાયા, 2 વડે ભાગી શકાયા અને 1 વડે ભાગી શકાયા. અને 10 ને કદાચ તમે 10 વડે ભાગો તો 10 વડે ભાગી શકાય. ભાગી શકાય ને? એટલે દરેક જે અવયવ આપ્યો છે એ અવયવ વડે આપેલી સંખ્યાને ભાગી શકાય, એટલે કે અવયવ વડે ભાગી શકાય છે. સમજાય છે? અને કેવી રીતે ભાગી શકાય છે? નિશેષ ભાગી શકાય. નિશેષ એટલે કે શેષ વધતી સંખ્યાનો અવયવ તે સંખ્યા કરતા નાનો અથવા તે સંખ્યા બરાબર હોય. કોઈ પણ સંખ્યાનો અવયવ કાં તો એ સંખ્યા કરતા નાનો હશે અને કાં સંખ્યા જેવડો હશે. સંખ્યાથી મોટો કોઈ દિવસ અવયવ મળશે નહીં. આ 10 ના અવયવ આપણને આપ્યા છે. જો આ 10 ના અવયવ આ જે આપ્યા છે એમાં આ 3 અવયવ છે ને 10 કરતા નાના છે કે નથી? 1 2 5 3 5 જે છે એ 10 કરતા નાના છે કે નથી? છે ને? એટલે શું કીધું કે એ અવયવ છે ને એ એની કરતા નાના હશે અથવા તો કેવા હશે? સંખ્યાની બરાબર, એટલે કે સંખ્યા જેવડો જ હશે. તો આપણે આ 3 અવયવ લઈએ તે નાના અવયવ થયા. આ 10 છે એની બરાબરનો અવયવ થયો. કોઈ દિવસ અવયવ છે એની કરતા મોટો મળશે યાદ રાખજો. કેમ કે આગળ હજી થોડું કન્ફ્યુઝન આવશે કે અવયવ અને અવયવી જ્યારે શીખશો ને ત્યારે શું આવશે કે ભાઈ કોણ મોટું છે ને કોણ નાનું છે આવશે. કોઈ પણ સંખ્યાના અવયવ એ સંખ્યા કરતા નાનો અથવા સંખ્યા બરાબર હશે, એનાથી મોટો કોઈ દિવસ હશે નહીં. ત્યાર પછી છેલ્લો પોઈન્ટ છે કે સંખ્યાના અવયવો નિશ્ચિત સંખ્યામાં હોય છે. જ્યારે સંખ્યાના અવયવની વાત થતી હોય ત્યારે અવયવો નિશ્ચિત એટલે કે નક્કી આટલા જ અવયવો છે. જેમ કે 10 ના અવયવો છે તો 10 ના અવયવો કયા કયા છે? 10 ના અવયવો 1 2 5 અને 10. તો નક્કી છે કે એના અવયવ કેટલા છે? તો કે 10 ના 4 અવયવો છે. હવે ગમે ત્યારે તમને 10 ના અવયવ પૂછે તો એક અવયવ વધી જશે કે એક અવયવ ઘટશે એવું બનશે? નક્કી છે કે એના અવયવ કેટલા છે? 4 છે. નથી કોઈ દિવસ ઘટવાના, નથી કોઈ દિવસ વધવાના. 4 ના 4 જ રહેશે. 10 ના અવયવ કેટલા? તો કે ભાઈ 4. 4 થી વધશે નહીં, 4 થી ઘટશે નહીં. સમજાય છે? તો આ આપણો ટોપિક હતો અવયવ. સમજાય અવયવ? કોને કહેવાય અવયવ? ક્યારે અવયવ? કેવી રીતે ઓળખવા, કેવી રીતે ભાગવા, કયો નાનો અવયવ છે, કયો મોટો અવયવ છે, અવયવ કેવી રીતે બનાવવા આવડશે એ આધારે. ત્યાર પછી આગળનો પોઈન્ટ છે કે સંખ્યાના અવયવી. અવયવો અને અવયવી. અહીંયા શું આવ્યું? અવયવી. કોને કહેવાય અવયવી? તો કે આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી દરેક સંખ્યાને આપેલી સંખ્યાના અવયવી છે એમ કહેવાય. આપેલી સંખ્યા વડે જે સંખ્યા તમને આપી હોય એ સંખ્યા વડે જે સંખ્યા તમને આપી છે દરેક સંખ્યાને જો તમે નિશેષ ભાગી શકતા હોય તો એને અવયવી કહેવાય. સમજાય છે? કેવી રીતે? કે આ 7 છે, 7 વડે તમે 7 ને ભાગી શકો, 7 વડે 14 ને ભાગી શકો, 7 વડે 21 ને ભાગી શકાય, 7 ને 28 ને 7 વડે ભાગી શકાય. તો અહીંયા આપેલી દરેક સંખ્યાને 7 વડે ભાગી શકો કે ન ભાગી શકો? તો જે સંખ્યાને તમે ભાગી શકો ને, જેમ કે 7 14 21 28 35, 7 નો ઘડિયો બોલતા જવાનું. જે સંખ્યા આવશે એની દરેક સંખ્યા 7 ના અવયવી છે. જો અવયવમાં નક્કી હતું કે 10 કરતા નાના મળશે ને અથવા 10 બરાબર મળશે. અહીંયા જો 7 ના અવયવી કીધા ને તો 7 કરતા મોટા મળ્યા,
7 અથવા 7 કરતા મોટા. તો 7, 14, 21, 28, 35, પછી આગળ લઈશું 42, 49, 45, સોરી 49. એ રીતે તમે આગળ સંખ્યા લેશો એ દરેક સંખ્યા છે એની 7 ના ઘડિયામાં આવતી સંખ્યા છે. એટલે અવયવમાં શું ધ્યાન રાખવું? અવયવમાં તમારે અવયવ પાડવાના આવશે, અવયવમાં તમારે ઘડિયો બોલવાના આવશે. ઘડિયામાં જે છેલ્લે સંખ્યા આવે ને એ આપેલી સંખ્યાના અવયવી કહેવાય. જેમ કે 5 ના અવયવી તમને કીધા હોય તો તમને સરળતાથી આવડી જાય. 5 એકા 5 દુ 5 3 5 4 5 5. તો આ જે પાછળની સંખ્યા મળે 5 10 15 20 25 એ એના અવયવી છે. કોને કહેવાય અવયવી? તો કે જે સંખ્યાના અવયવી હોય એ સંખ્યાના આપણે 1 2 3 4 5 વડે ગુણતા જાવ જે જવાબ મળતો જાય એને એના અવયવી કહેવાય. સમજાય છે? આવડશે અવયવ, આવડશે અવયવી. હજી આના ઉપરથી ટૂંકા પ્રશ્નો આવવાના છે તો આવડશે ને બધાને?